નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ટિપ્સ યુટ્યુબ ચેનલની અંદર। તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર શરદી, ઉધરસ અને કફ માટેના 7 ઘરેલું ઉપચાર વિશે વાત કરીશું। તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં। તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો। કેળા મિત્રો, લોકો હંમેશા શરદી અને ઉધરસ થવાથી કેળા ખાવાનું બંધ કરે છે, પણ કેળામાં ભરપૂર માત્રામાં પોટેશિયમ હોય છે। કેળા ખાવાથી શરીરમાં પાણીની ઉણપ દૂર થાય છે, સાથે જ તેમાં રહેલા ઇલેક્ટ્રોલાઇટ્સ અને મિનરલ્સ શરીરની ઇમ્યુનિટીમાં વધારો કરવા માટે સહાયતા કરે છે। આમ કેળા ખાવાથી શરદી ઉધરસમાં ફાયદો થાય છે। પાઇનેપલ મિત્રો, પાઇનેપલના ખાવાથી ઉધરસ અને કફમાં ખૂબ જ ફાયદો થાય છે। સાથે સાથે પાઇનેપલ ફેફસાની પણ સફાઈ કરે છે, આથી કફની સમસ્યાથી જલ્દી આરામ મળે છે। આદુ અને તુલસી, આદુ અને તુલસીમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ ગુણ રહેલા હોય છે, આથી આદુ અને તુલસીનું સેવન કરવાથી કફમાં આરામ મળે છે। સાથે સાથે સામાન્ય ઉધરસ અને શરદીથી પણ છુટકારો મળે છે। આદુ અને તુલસી આપણા શરીરની ઇમ્યુનિટીમાં વધારો કરે છે। તમે આદુ અને તુલસીને ભોજનમાં મિક્સ કરી કે ચા કે ઉકાળો બનાવીને પણ પી શકો છો। તેના માટે 2 કપ પાણીમાં 1 ટુકડો આદુ અને 2-3 તુલસીના પાન ઉમેરી અને જ્યાં સુધી પાણી 1/4 ન થાય ત્યાં સુધી ઉકાળો ગરમ કરો, પછી તેને ગાળીને પી લેવું। તે સિવાય આદુનો 1 ટુકડો મોઢામાં ચાવવાથી પણ ગળાને આરામ મળે છે। દેશી ગોળ, દેશી ગોળની તાસીર ગરમ હોય છે, આથી ગોળ ખાવાથી કફ ઉધરસમાં રાહત રહે છે। તમે દેશી ગોળની ચા કે મીઠાઈ બનાવીને ખાઈ શકો છો। આ સિવાય દેશી ગોળને શેકેલા ચણાની સાથે ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે। લીંબુ અને મધ, જો તમારું ગળું ખરાબ હોય, કફ, શરદી કે ઉધરસ હોય તો લીંબુ અને મધ ખૂબ જ ફાયદાકારક રહે છે। તેના માટે 1 કપ ગરમ પાણીમાં 1 નાની ચમચી મધ અને 2 નાની ચમચી લીંબુનો રસ ઉમેરી પીવું। તેનાથી કફ અને ગળાની તકલીફમાં તરત આરામ મળે છે, સાથે સાથે શરીરની ઇમ્યુનિટીમાં પણ વધારો થાય છે। લસણ, લસણ પણ શરદી, ઉધરસ અને કફ માટે ખૂબ જ લાભદાયક છે। લસણમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ ગુણ હોય છે, તેમજ લસણને આયુર્વેદમાં પણ ઔષધિ સ્વરૂપ ગણવામાં આવ્યું છે। 2-3 લસણની કળી ખાવાથી શરદી, ઉધરસથી આરામ મળે છે। કાળી મરી, ઉધરસ, કફ અને શ્વાસ સંબંધિત તકલીફોથી છુટકારો મેળવવા માટે કાળી મરી ખૂબ જ ઉપયોગી છે। તમે તેને શાકમાં નાખી અથવા તો તેનો ઉકાળો બનાવી પણ પી શકો છો। તેના માટે 2 કપ પાણીમાં 2 ચપટી કાળી મરી નાખી પાણીને 1/4 થાય ત્યાં સુધી ગરમ કરો, પછી તેને ગાળીને 1 નાની ચમચી મધ ભેળવી પીવું। તો મિત્રો, આ હતા શરદી, ઉધરસ અને કફ માટેના 7 ઘરેલું ઉપચાર। તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં। તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો।